આજે આપણે ઊનની ઢીંગલી માટે આવો ડ્રેસ બનાવ્યો, ફ્રોક બનાવ્યું છે. તો જો પહેલાં આપણે આ ઉપરનું આ બધું પહેલા ભાગમાં ગૂંથી નાખેલું છે. હવે આપણે અહીંથી બીજો ભાગ બનાવવાનો છે. તો પહેલાં આપણે આને અહીંયાથી ગાંઠ મારી દેવું. ગાંઠ મારે પછી અહીંયાથી આ રીતની સાંકળી પહેલાં પાડી લેવાની છે. જો આ રીતની આપણે સાંકળી પાડી લીધી. સાંકળી પડી જાય પછી આપણે એ સાંકળીની અંદરથી જો આ રીતનું ગૂંથી લેવાનું છે. આ જે રીતનું ગૂંથી એ રીતનું આપણે ઠેઠ લગાવીને ગૂંથી લઈશું. જો આપણે આ રીતનું એક ગૂંથી લીધી હતી, બસ બે બાજુ ગૂંથી નાખ્યો આપણે. આ રીતનું ગૂંથી નાખ્યું પછી આપણે નીચે જે રીતનું ગૂંથેલું હતું એ રીત નીચે બધી ગૂંથેલું તો પછી આપણે ચાર સાંકળી પાડીશું અને એક ખાનું મૂકી બાજુમાં ગૂંથતું જાઉં. તો આ રીતનું ચાર સાંકળી પાડી પછી આપણે એક સાંકળી મૂકીને બાજુમાંથી ગૂંથી લીધું. એ જ રીતનું આપણે ઠેઠ લગન ગૂંથી નાખવાનું છે. જો આ રીતનું ચાર સાંકળી પાડશો ને એ જ રીતનું બાજુમાંથી ગૂંથતા જાઉં. જે રીતનું ગૂંથી છે એ રીતનું આપણે ઠેઠ લગન ગૂંથી લેવું. આ રીતનો આપણો ઢીંગલીનો ફ્રોક બનીને તૈયાર છે.